હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રત માટે ખાસ બટાકાનું રસાવાળું શાક બનાવીશું. સૌપ્રથમ 8 થી 10 લીલા મરચાં, અને હાફ કપ શેકેલા સિંગદાણા લઈને એની પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ બનાવીને હવે તૈયાર છે. હવે કઢાઈમાં તેલ ગરમ થયા બાદ 1 ટીસ્પૂન જીરું અને 1/4 કપ ઝીણા સમારેલા લીલા ધાણા નાખીને થોડા સાંતળી લઈશું. હવે એમાં 3 થી 4 બટાકાના ચોરસ ટુકડા કરીને હલાવી લઈશું. આ બટાકાને થોડી વાર હલાવતા રહીશું. હવે એમાં બનાવી મૂકેલી પેસ્ટ નાખીને મિક્સ કરી લઈશું. આ શાક ખાવામાં ઘણું ટેસ્ટી લાગે છે. એકવાર જરૂર ટ્રાય કરશો. હવે જરૂરિયાત પ્રમાણે પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને મિક્સ કરી લઈશું. હવે કઢાઈને ઢાંકણ લગાવીને 3 થી 5 મિનિટ આ બટાકાને કૂક થવા દઈશું. બટાકાનું રસાવાળું શાક ખાવા માટે તૈયાર છે. આ શાક રાજગીરાના રોટલા સાથે સર્વ કરીશું. આવી બીજી અનેક વ્રત માટે ખાસ રેસિપીઝ જોવા માટે ગુજરાતી રસોઈ એપ ડાઉનલોડ કરશો. આ એપ પ્લે સ્ટોર ઉપર ફ્રીમાં ઉપલબ્ધ છે.